नमस्कार विद्यार्थी मित्रों, प्रोग्रामिंग इन सी गुजराती प्रेक्टिकल वीडियो सीरीज में हूँ डॉक्टर अश्विन डोबरिया आपनों हार्दिक स्वागत करूँ छूँ। प्रीवियस वीडियो में अपने जोयू के टेम्परेचर वेल्यूनु कन्वर्जन फेरनिट और सेल्सियस में कई रीते करूँ तेना प्रोग्राम विषय आपणे चर्चा करी थी। आप वीडियो नी अंदर आपणे एक नवा ज प्रोग्राम एटले के डिस्प्ले इनपुट नंबर इन रिवर्स ऑर्डर, तो एटले के कोईपण नंबर अहीं अत्यारे आपणे शरूआतनो एक लॉजिक डेवलपमेंट माटे बे ज नंबर लीधा छे के कोईपण बे डिजिट वाळो नंबर इनपुट करे तो एने रिवर्स ऑर्डरमां कई रीते प्रिंट करवो। तो चलो आपणे पहेला तो सौ प्रथम डेफिनेशन छे प्रोग्रामनी के सी प्रोग्राम ऑफ डिस्प्ले रिवर्स नंबर ऑफ ए गीवन नंबर, अने गीवन नंबर छे टू डिजिट्सनो होवो जोईए। જ્યારે અપકમિંગ વિડીયોમાં જ્યારે આપણે લૂપિંગના વિડીયોઝ લેશું ત્યારે આપણે આની અંદર જનરલ વિડીયો બનાવશું કે જેમાં જનરલ પ્રોગ્રામ બનાવશું જેમાં કોઈપણ નંબર ઓફ ડિજિટ્સનો નંબર એન્ટર કરે એને રિવર્સમાં કઈ રીતે કન્વર્ટ કરવો, કારણ કે એ પછી થ્રી ડિજિટ હોય, ફોર ડિજિટ હોય, ફાઇવ ડિજિટ્સ હોય, એના માટે લૂપિંગનો કન્સેપ્ટ જો આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ તો કોઈ બી, પણ અત્યારે આપણે એક લોજિક બિલ્ડિંગના બેઝિક પ્રોગ્રામ્સનો આ વિડીયો છે એટલા માટે આની અંદર આપણે નંબરને બે ડિજિટમાં અત્યારે ફિક્સ કરી દીધો છે। ધારો કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ઇનપુટ નંબર છે 25 હોય તો આપણે એને રિવર્સમાં કન્વર્ટ કરવાના છે, એટલે કે 52 છે એ આપણો આઉટપુટ હોવું જોઈએ। તો ચાલો પહેલાં સૌ પ્રથમ આપણે લોજિક વિચારીએ કે આ પ્રોગ્રામને આપણે કરવા માટે કઈ રીતે આપણે લોજિક છે એ ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ। તો સૌ પ્રથમ આપણે પહેલાં વિચારશું કે ધારો કે આપણે પહેલાં તો આ પ્રોગ્રામની અંદર કેટલા નંબર છે અથવા વેરિયેબલ ઇનપુટ કરવાના છે, તો પ્રોગ્રામની અંદર કીધું છે કે જે નંબર ઇનપુટ કરે એને રિવર્સ ડિસ્પ્લે કરવાનો છે। તો આમાં આપણે ઇનપુટ તરીકે એક વેલ્યુ આપવાની જરૂર પડશે, એટલે એક વેરિયેબલ છે ઇનપુટ રહેશે। ધારો કે આપણે એની ડમી ડેટા એક વિચારીએ, 25 આપણે ઇનપુટ કરીએ છીએ, તો આપણે આઉટપુટ શું લાવવાનું છે, તો કે આઉટપુટ છે એ આપણે 52 હોવું જોઈએ રિવર્સ થાય તો। તો 52 કઈ રીતે થશે, તો એના માટેનું જે લોજિક છે સ્ટેપ નંબર 2 એમાંનું આપણે આ જ વિડીયો સિરીઝમાં તમને જો યાદ હોય તો 2.4 નામનો જે વિડીયો છે એમાં આપણે એ પ્રોગ્રામની અંદર કોઈ પણ બે ડિજિટ્સના નંબરમાં આપણે ફર્સ્ટ અને લાસ્ટ ડિજિટ જે છે એ કઈ રીતે અલગ કરવા તે પ્રોગ્રામ જોયો હતો, એનો બેઝ આ પ્રોગ્રામની અંદર છે। કારણ કે આપણે જ્યારે કોઈ એક નંબર ઇનપુટ કરશે ત્યારે તો પહેલાં આપણે એ બે નંબરને સેપરેટ કરવા પડશે। તો સેપરેટ કઈ રીતે કરશું, તો જ્યારે બે ડિજિટનો નંબર ઇનપુટ કરીએ આપણે તો એને ફર્સ્ટ ડિજિટ આપણે છૂટો પાડવો હોય તો આપણે એને ડિવાઈડ બાય 10 કરીએ તો એકચ્યુઅલી આન્સર 2.5 આવે, પણ બંને ઇન્ટીજર હોવાથી આની અંદર 0.5 છે ઇગ્નોર થશે, એટલે આપણને માત્ર પહેલો ડિજિટ જ મળશે, રિટર્ન થશે, એટલે એફની અંદર 2 આવશે। બીજું આપણે ઓલરેડી જોઈ ગયા કે કોઈ પણ નંબરને આપણે મોડ્યુલસ 10 કરીએ ત્યારે એ હંમેશા એ નંબરનો લાસ્ટ ડિજિટ રિટર્ન કરે, એટલે આમાં આપણને 5 રિટર્ન કરશે। તો આપણી પાસે ફર્સ્ટ અને લાસ્ટ વેલ્યુ છે એ આવી જશે। ત્યાર પછી આપણે મેથેમેટિક્સમાં શીખી ગયા કે કોઈ પણ ડેસિમલ નંબર હોય તો એનો પહેલો ડિજિટ છે એ એકમ સંખ્યા વડે, આપણે મેથ્સમાં એવું શીખ્યા કે એ 1 વડે મલ્ટીપ્લાય હોય, એટલે કે એકમ, દશક, 100, 10,000 એ રીતના આપણે હોય, તો એકમ મીન્સ એ સંખ્યા 1 વડે મલ્ટીપ્લાય થાય, પ્લસ દશક મીન્સ બીજી સંખ્યા છે 10 વડે મલ્ટીપ્લાય થાય, એટલે તમે જુઓ કે 2 × 10 એટલે 2 × 10 કરીએ તો 20, અને 5 × 1 કરીએ તો 5, એટલે 20 + 5 એટલે 25, એ રીતે આ નંબર બનતો હોય છે। તો આપણી પાસે અહીંયા બંને નંબર અલગ થઈ ગયા, તો હવે આપણે શું કરવાનું છે કે 25માં હવે જ્યારે આપણે આઉટપુટ લાવવું છે ત્યારે 5 છે એ આપણા માટે દશક છે અને 2 છે એ એકમ છે, તો જે આમાં આપણને જે લાસ્ટ નંબર આવે છે એને આપણે 10 વડે મલ્ટીપ્લાય કરશું અને એની અંદર આપણે ફર્સ્ટ નંબર છે એડ કરી દઈશું, એટલે ધારો કે લાસ્ટ નંબર કયો છે 5, તો 5 × 10 એટલે 50 થશે, પ્લસ જે ફર્સ્ટ નંબર છે 2 એટલે આપણને 52નો આન્સર મળી જશે। તો આ રીતે આપણે મેથ્સનો જે નોર્મ છે એ પ્રમાણેનું લોજિક અહીંયા આપણે એપ્લાય કરીશું। અને અહીંયા આપણે જોઈએ તો ધારો કે આ પ્રોગ્રામ માટે આપણે ટોટલ 4 વેરિયેબલની જરૂર પડશે, એક તો જે કોઈ પણ નંબર આપણે ઇનપુટ કરવો છે એના માટેનો વેરિયેબલ, ત્યાર પછી ફર્સ્ટ ડિજિટ જે રિટર્ન કરશે એના માટેનો વેરિયેબલ, લાસ્ટ ડિજિટ છૂટો પડે એના માટેનો વેરિયેબલ, અને રિવર્સ નંબર। તો ધારો કે આપણે એક્ઝામ્પલ વિચારીએ કે ફર્સ્ટ ડિજિટ જે છે એ કઈ રીતે અલગ થશે, તો કે ડિવાઇડ બાય 10 કરીએ, અહીંયા આન્સર છે 2.5 હોવો જોઈએ,
सी नी अंदर एरिथमेटिक ऑपरेशन में जयरे बने वेल्यू इंटीजर होय अने डिविजन ऑपरेशन होय तो आपड़ा प्रमाणे आंसर छे पॉइंट में होय 2.5, पण सी नी अंदर एनु जे आउटपुट जे छे ई इंटीजर आवशे एटले के आपने खाली 2 रिटर्न थशे, 0.5 छे ई इग्नोर थशे अने एमां एफ पण केवो डिक्लेर कर्यो छे इंटीजर एटले आपणने ई 0.5 छे इग्नोर करी नाखशे एटले जयरे बे डिजिटनो नंबर से डिवाइड बाय 10 करशू त्यारे आपणने पहेलो डिजिट छे ई अलग थशे अने लास्ट एटले के सेकेंड डिजिट अलग करवा माटे आपणे नंबर ने मॉड्यूलस 10 वडे ऑपरेशन परफॉर्म करशू एटले आपणने 5 नंबर छे ई मळशे। हवे आपणे पहेलो डिजिट 2 छे, सेकेंड डिजिट 5 छे, तो हवे एने रिवर्स माटे पहेला आपणे 5 राखवानो छे पछी 2, तो जे पहेली संख्या राखवानी छे आपणे धारो के तो एने ई संख्याने आपणे 10 वडे मल्टीप्लाय, कारण के આપણે જેમ કીધું એમ કે એકમ અને દશક, તો હવે આઉટપુટમાં આપણે 52 રાખવાના છે, તો હવે 5 છે એ દશક થઈ જશે એટલે કે લાસ્ટ ડિજિટ જે છે એને મલ્ટીપ્લાય બાય 10 કરશું પ્લસ જે ફર્સ્ટ ડિજિટ છૂટો પડ્યો એને મલ્ટીપ્લાય બાય 1 કરશું, તો જે લાસ્ટ ડિજિટ છે એ 5 છે એટલે 5 મલ્ટીપ્લાય બાય 10 એટલે 50, અને ફર્સ્ટ ડિજિટ છે એ 2 છે એટલે 2 મલ્ટીપ્લાય બાય 1 એટલે 2 એટલે 50 પ્લસ 2 એટલે 52, તો આપણો ઇનપુટ નંબર હતો એ જોઈએ તો આપણો 25 હતો પણ આપણને આઉટપુટ છે એ 52 થશે। તો આ આપણા પ્રોગ્રામનું એક ઓવરઓલ લોજિક હતું। તો ચાલો આપણે પ્રેક્ટિકલ જોઈએ કે આ પ્રોગ્રામ છે કઈ રીતે લખાશે। તો પ્રોગ્રામ લખવા માટે સૌપ્રથમ ફરીવાર આપણે બે હેડર ફાઇલ ઇન્ક્લુડ કરશું વોઇડ મેઇનની અંદર। પહેલાં તો આપણે 4 વેરિયેબલ જે છે એ ઇન્ટીજર ટાઈપના ડિક્લેર કર્યા છે, એન, એફ, એલ અને આર એન। ત્યાર પછી યુઝર પાસેથી આપણે એક નંબર ઇનપુટ કરાવશું જેનો મેસેજ એન્ટર એની નંબર ઓફ 2 ડિજિટ્સ, ઇટ્સ નોટ એ 3 ડિજિટ્સ બટ એકચ્યુઅલી 2 ડિજિટ્સ, રાઈટ। જેવું ઇનપુટ કરશે એટલે એ નંબર છે એનમાં આપણે સ્ટોર કરશું। ત્યાર પછી પહેલી ઇન્સ્ટ્રક્શન જે છે એ જ્યારે નંબર ઇનપુટ કર્યો એને ડિવાઈડ બાય આપણે 10 કરીએ ત્યારે એ આપણને ફર્સ્ટ ડિજિટ છે એ રિટર્ન કરશે, અને એ નંબરને મોડ્યુલસ 10 કરશું એટલે આપણને લાસ્ટ ડિજિટ રિટર્ન કરશે। ત્યાર પછી જે લાસ્ટ ડિજિટ હોય એને આપણે દશક તરીકે રાખવાનો છે એટલે એને આપણે એલ મલ્ટીપ્લાય બાય 10 તરીકે કરશું પ્લસ ફર્સ્ટ નંબરને મલ્ટીપ્લાય બાય 1 કરીએ એટલે ફર્સ્ટ નંબર જ રહેશે, અને જેનો આન્સર છે એ રિવર્સ નંબર છે એ વેરિયેબલમાં અસાઇન થશે। અને ત્યાર પછી આપણે જે પહેલાં ઓરિજિનલ નંબર જે ઇનપુટ કર્યો છે એ પ્રિન્ટ કરાયો, અને ત્યાર પછી આપણે રિવર્સ નંબર જે છે આરએન વેરિયેબલમાં જે વેલ્યુ સ્ટોર થઈ એ આપણે પ્રિન્ટ કરાયો। તો ચાલો આપણે જોઈએ કે આ પ્રોગ્રામનું આઉટપુટ કઈ રીતે આવશે। તો આની અંદર આપણે જોઈએ, સપોઝ હું 25 એન્ટર કરું તો આપણને 52 આન્સર આપશે, ધારો કે આની અંદર આપણે 56 એન્ટર કરીએ તો આપણને 65 આન્સર આપશે। આ રીતે આ પ્રોગ્રામની અત્યારે જે લિમિટેશન છે એ કે આ પ્રોગ્રામ માત્ર 2 ડિજિટના નંબર ઉપર જ વર્ક કરશે, પણ આપણે જ્યારે આને જનરલ પ્રોગ્રામ બનાવવો હોય તો મેં કીધું એમ જ્યારે આપણે લૂપિંગના પ્રોગ્રામ લેશું ત્યારે એની અંદર આપણે ફરી પાછા આ તે રિવર્સ પ્રોગ્રામ કરશું, પણ એની અંદર જનરલ એટલે કે કોઈ પણ નંબર ઓફ ડિજિટના નંબર એન્ટર કરશો તો પણ એ રિવર્સ કરી શકશું। તો મિત્રો, આશા રાખું કે આ પ્રોગ્રામનું લોજિક આપણને સમજવામાં ખૂબ જ ઇઝી પડશે, અને એક તો ખાસ કરીને આપણે કઈ રીતે લોજિક ડેવલપ કરવું આ પ્રકારના પ્રોગ્રામ જ્યારે આપણી પાસે આવે તો એના માટે ખાસ આ એક ટ્રાય કરેલી છે, અને આવતા વિડીયોની અંદર ફરી પાછા આપણે એક નવા જ પ્રોગ્રામ સાથે મળશું। નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સી પ્રોગ્રામ વિચ કેલ્ક્યુલેટ ડિસ્કાઉન્ટ ઓન ધ પરચેઝ આઇટમ, એટલે કે આપણે જે કોઈ આઇટમ સપોઝ આપણે પરચેઝ કરીએ અને એની કોસ્ટ આપણે પહેલાં એન્ટર કરીએ, સપોઝ કે કોઈ 500 રૂપીઝની આઇટમ આપણે પરચેઝ કરીએ છીએ અને એમાં આપણને 10% ડિસ્કાઉન્ટ મળે છે, તો ડિસ્કાઉન્ટ માઇનસ થયા પછી આપણે પરચેઝ પ્રાઇસ કેટલી રહેશે, તો આ રીતનો એક પ્રોગ્રામ કે જેની અંદર આપણે પર્સન્ટેજ કેલ્ક્યુલેશન્સ કઈ રીતે કરવું તેના વિશે આપણે ડિસ્કશન કરશું। આ વિડીયોની અંદર આપણે જે પ્રોગ્રામ્સ જોયો તે પ્રોગ્રામની સોર્સ ફાઇલ એટલે કે .c ફાઇલ્સ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન પાર્ટમાં આપેલી છે, તમે તેને ડાઉનલોડ કરી અને પોતે પ્રેક્ટિસ કરી શકશો। આ ઉપરાંત એની અંદર થિયરી અને પ્રેક્ટિકલના જે ગુજરાતીમાં જે પ્રોગ્રામિંગ સીના વિડીયો સિરીઝના લેક્ચર છે, વિડીયો છે, એની પણ લિંક આપેલી છે જે તમે તમારા રેફરન્સ માટે પણ યુઝ કરી શકો। તો મિત્રો, આવનારા આ પ્રોગ્રામના વિડીયો મેળવવા માટે આપ ખાસ આ પ્રોગ્રામના વિડીયોને સબસ્ક્રાઈબ કરજો।
ફરી પાછા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એક નવા જ પ્રોગ્રામ સાથે મળીશું. થેન્ક યુ ફ્રેન્ડ્સ, થેન્ક યુ વેરી મચ.